हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा। आप सर्वનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી શ્રીમદ ભાગવતમ ગુજરાતીની ચર્ચાઓમાં આપણે બધા સાથે મળીને મંગલાચરણની પ્રાર્થનાઓ કરીશું। ओम अज्ञान तिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। शिला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशधारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्। परिदाय आदिकवये मुह्यन्ति यत् सूरयः। तेने यो वारि मृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। वारि
मृदां विनिमयो सर्गो मृषा तेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि दाम्ना स्वेन सदा निरस्तकुहकं परं धीमहि धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम् धर्म प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम् वेद्यं वास्तवमत्र वस्तु शिवतम् तापत्रयोन्मूलनम् वेद्यमवास्तवमत्र वस्तु शिवदम् तापत्रयोन्मूलनम् श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः श्रीमद्भागवते महामुनिकृते रुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् सद्योरुद्यवरुध्यते प्रकृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखातमृतद्रवसंयुतम् निगतकल्पतरो गलितफलम् संयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकाः पिबत भागवतं रसमालयम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृतं नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः विधीयन्तस्तो हि अभद्राणि विधुनोति सुरीत्सताम् भद्राणि विदुनोति सुरीक्षताम् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेषु अभद्रेषु भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवती श्लोके भवति नैष्ठिकी। उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान श्री कृष्णના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે જ મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્યની પ્રાપ્તિ આપણને ગ્રંથ ભાગવત અને ભક્ત ભાગવતની નિત્ય સેવા કરવાથી પ્રાપ્ત થાય.
ને બધું જ અભદ્ર, અકલ્યાણ, અશુભ, અજ્ઞાન આપણા જીવનમાંથી લગભગ નષ્ટપ્રાય થઈ જાય છે. સો વી હેવ ટુ સ્ટડી ઇટ વિથ હાર્ટ એન્ડ કોન્સન્ટ્રેશન. આજના જપા વોરિયર્સના જય કૃષ્ણ પ્રભુ. આજના જપા વોરિયર્સમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, કીર્તિકુમાર બારિયા પ્રભુજી, બિનિતા પટેલ માતાજી, વેદાંશ નાકરાણી પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, અલ્પા વિક્રમ ગૌર માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, નેહલ પંચાલ માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, જયશ્રી પટેલ માતાજી, ઉષાબેન માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, સુલોચના શુક્લા માતાજી, કલ્પના પટેલ માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, શોભના બેન વોરા માતાજી, મુકેશ પ્રભુજી, કૌશલ પટેલ માતાજી, કમલ પ્રભુજી, ચિરાગ પાઠક પ્રભુજી, કોમલ નિમાવત માતાજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, અનિતાબેન ગોહિલ માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, સ્વાતિ કરકર માતાજી, નૈનેશ પ્રભુજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, હેમા રાજગોર માતાજી, ભાવના માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, હિના મેવાડા માતાજી, હીર પટેલ માતાજી, નીતા ભાલિયા માતાજી, ભૂપત મોરવડિયા પ્રભુજી, ડોક્ટર વંદિતા સલાદ માતાજી, ડોક્ટર પ્રકાશ પારેખ પ્રભુજી, જ્યોતિ નાકરાણી માતાજી, મીમાંસા પાઠક માતાજી, શ્રેની પટેલ માતાજી, બીએમ વાઘેલા માતાજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, લક્ષ્મીબેન પટેલ માતાજી, કોકિલા માતાજી, અંકિત અર્ધવારી પ્રભુજી અને મોના અંધારે માતાજી. ટોટલ 52 હતા પ્રભુજી. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોને ખૂબ ખૂબ અભિવાદન છે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 15મો અધ્યાય શ્લોક નંબર 31. વિશોકો બ્રહ્મ સંપત્ત્યા સચ્છિન્ન દ્વૈત સંશયઃ વિશોકો બ્રહ્મ સંપત્ત્યા લીન પ્રકૃતિ નૈર્ગુણ્યાદ અલિંગત્વાદ અસંભવઃ લીન પ્રકૃતિ નૈર્ગુણ્યાદ અલિંગત્વાદ અસંભવઃ. Okay. विशोको ब्रह्म संपत्त्या सच्छिन्न द्वैत संशयः विशोको मार्ग संशयः लीन प्रकृति नैर्गुण्याद अलिंगत्वाद असंभवः विशोको ब्रह्म संपत्त्या सच्छिन्न द्वैत संशयः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्न द्वैत संशयः लीन प्रकृति नैर्गुण्याद अलिंगत्वाद असंभवः
लीन लीन કોઈ પણ અઘરા શબ્દ નથી, બધા જ ગવડાવી શકે તેવું છે. યસ પ્રભુજી. विशोको ब्रह्म संपत्त्या सच्छिन्न द्वैत संशय विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नद्वैत संशयः लीन प्रकृति नैर्गुण्याद् अलिंगत्वाद संभवः प्रकृतिर्गुण्याद् अलिङ्गत्वाद् संभवः विशोको ब्रह्म संपत्त्या सचिच्छन्न द्वैत संशयः विशोको ब्रह्म संपत्त्या सचिन्नद्वैत संशयः लीन प्रकृति नैर्गुण्यात् अलिंगत्वात् असंभवः लीन प्रकृतिर्गुण्यात् संभवः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नद्वैत संशयः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः लीन प्रकृति निर्गुण्याद् अलिंगत्वाद् असंभवः लीन प्रकृति नैर्गुण्याद् अलिंगत्वाद् असंभवः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः लीन प्रकृति नैर्गुण्याद् अलिंगत्वाद् असंभवः लीन प्रकृति निर्गुण्याद् अलिंगत्वाद् असंभवः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशय विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः तेन प्रकृति नैर्गुण्यात् अलिंगवाद असंभवः लीन प्रकृति नैर्गुण्याद् अलिंगत्वाद् असंभवः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः लीन प्रकृति नैर्गुण्यात् अलिंगत्वाद् असंभवः लीन प्रकृति निर्गुण्याद् अलिंगत्वाद् असंभवः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः
लीन प्रकृति नैर्गुण्यात् अलिंगत्वात् असंभवः लीन प्रकृति प्रकृतिनैर्गुण्यात् अलिंगत्वादसंभवः ईशोको ब्रह्म संपत्त्या सच्चिन्नद्वैत संशयः ईशोको ब्रह्म संपत्त्या सच्चिन्नद्वैत संशयः लीन प्रकृति निर्गुण्याद् अलिंगत्वाद् असंभवः लीन प्रकृति निर्गुण्यात् अलिंगत्वादसंभवः विशोको ब्रह्म संपत्त्या सचिन्द्वैत संशयः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः लीन प्रकृति नैर्गुण्यात् अलिंगत्वात् असंभवः लीन प्रकृति नैर्गुण्यात् अलिंगत्वात् असंभवः को ब्रह्म संपत्त्या द्वैत संशयः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः लीन प्रकृति नैर्गुण्याद् अलिंगत्वात् संभवः लीन प्रकृति नैर्गुण्यात् अलिंगत्वादसंभवः विशोको ब्रह्म संपत्त्या सचिन्नद्वैत संशयः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः लीन प्रकृति नैर्गुण्यात् अलिंगत्वाद् असंभवः लीन प्रकृति नैर्गुण्यात् अलिंगत्वादसंभवः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः लीन प्रकृति नैर्गुण्यात् अलिंगत्वाद् असंभवः लीन प्रकृति नैर्गुण्यात् अलिंगत्वादसंभवः विशोको ब्रह्म संपत्त्या सचिन्नाद्वैत संशयः विशोको संपत्त्या सच्चिन्नाद्वैत संशयः लीन प्रकृति नैर्गुण्याद् अलिंगत्वाद् असंभवः लीन प्रकृति नैर्गुण्यात् अलिंगत्वादसंभवः विशोको संपत्त्या सच्चिन्नाद्वैत संशयः
विशोको ब्रह्म संपत्त्या संचिन्नाद्वैत संशयः लीन प्रकृति नैगुण्यादलिङ्गत्वाद संभवः लीन विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः विशोको ब्रह्म संशयः लीन प्रकृति नैगुण्यात् अलिङ्गत्वाद् असम्भवः लीन प्रकृति निर्गुण्यात् असम्भवः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः विशोको ब्रह्म संपत्त्याद्वैत संशयः लीन प्रकृति नैगुण्याद् अलिङ्गत्वाद् संभवः लीन प्रकृति निर्गुण्यात् अलिङ्गत्वाद् असम्भवः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः लीन प्रकृति नैगुण्याद् अलिङ्गत्वाद् असम्भवः लीन प्रकृति निर्गुण्यात् अलिङ्गत्वाद् असम्भवः विशोको ब्रह्म संपत्त्या विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः लीन प्रकृति नैगुण्यात् अलिङ्गत्वाद् असम्भवः लीन प्रकृति निर्गुण्यात् अलिङ्गत्वाद् असम्भवः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः लीन प्रकृति नैगुण्याद् अलिङ्गत्वाद् असम्भवः लीन प्रकृति नैर्गुण्यात् अलिङ्गत्वाद् असम्भवः विशोको ब्रह्म संपत्त्या सच्चिन्नाद्वैत संशयः विशोको ब्रह्म सच्चिन्नाद्वैत संशयः लीन प्रकृति नैर्गुण्यात् अलिङ्गत्वाद् असम्भवः
લીન પ્રકૃતિ નિર્ગુણ્યાત અલિંગત્વાદ સંભવઃ. વિશોકો બ્રહ્મ સંપત્ત્યા સવિચ્છિન્ન. જેના બાજુમાં ફટાકડા ફૂટી રહ્યા છે, કૃપા કરીને ધ્યાન રાખજો. વિશોક શોક મુક્ત, વિશોક શોક મુક્ત, બ્રહ્મ સંપત્ત્યા આધ્યાત્મિક સંપત્તિથી, બ્રહ્મ સંપત્ત્યા આધ્યાત્મિક સંપત્તિથી, સંછિન્ન સંપૂર્ણ છિન્ન થયેલો, સંપૂર્ણ છિન્ન થયેલો, દ્વૈત સંશય દ્વૈત ભાવ, દ્વૈત સંશય દ્વૈત ભાવ, લીન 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 લીન, પ્રકૃતિ ભૌતિક પ્રકૃતિ, પ્રકૃતિ ભૌતિક પ્રકૃતિ, નૈર્ગુણ્યાત ગુણાતીત થવાથી, નૈર્ગુણ્યાત થવાથી, અલિંગત્વાત ભૌતિક દેહ રહિત થવાથી, અલિંગત્વાત ભૌતિક દેહ રહિત થવાથી, અસંભવ જન્મ મરણથી મુક્ત, અસંભવ જન્મ મરણથી મુક્ત. Translation by His Divine Grace, Abhay Charanarvind, AC, Bhaktivedanta Swami Maharaj Prabhupada, Srila Prabhupada ki jai. પોતે આધ્યાત્મિક સંપત્તિથી યુક્ત હોવાથી તેનો દ્વૈત ભાવ સંપૂર્ણ નષ્ટ થયો હતો. આથી તે ગુણાતીત અવસ્થાને પામ્યો હતો અને આધ્યાત્મિકતામાં સ્થિત થયો હતો. હવે તેને જન્મ મરણનો કોઈ સંભવ ન હતો, કારણ કે તે ભૌતિક રૂપથી મુક્ત થયો હતો. કોની વાત ચાલી રહી છે આ? અર્જુનજી. યસ, વાંચો હીર પટેલ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. શીલ પ્રભુપાદ કી જય. ભાવાર્થ બાય શીલા પ્રભુપાદ. જય પતાકા સ્વામીની જય. ભૌતિક દેહની ખોટી સમજણમાંથી દ્વેષ ભાવ શરૂ થાય છે. મૂળ જનો હું દેહ છું એમ માની લે છે. આપણે પોતે દેહ છીએ એમ માનવું એ આપણી સૌથી મોટી મૂર્ખતા છે. વળી દેહાભ્યાસથી દરેક વસ્તુ આપણી છે એમ માનીએ છીએ. હું અને મારુંની ખોટી સમજણમાંથી પેદા થતી શંકાઓ, દાખલા તરીકે મારું શરીર, મારા સગાવાલા, મારી મિલકત, મારી પત્ની, મારા બાળકો, મારું ધન, મારો દેશ, મારી જ્ઞાતિ અને આવી ભ્રામક વિચારણામાંથી પેદા થતા બીજા સેંકડો અને હજારો મમત્વો બદ્ધ જીવને મૂળ કરી નાખે છે. ભગવદ્ ગીતાનો ઉપદેશ આત્મસાત કરવાથી માણસ આવી મૂળતામાંથી ચોક્કસ મુક્ત થઈ જાય છે. કારણ કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વાસુદેવ ભગવાન કૃષ્ણ એ જ પોતા સમેત સર્વસ્વ છે. એવું જ્ઞાન એ જ સાચું જ્ઞાન છે. દરેક વસ્તુ એમની જ શક્તિનું તેમના ભાગરૂપ અંશો તરીકેનું પ્રગટીકરણ કરે છે. એ શક્તિ અને શક્તિમાન અભિન્ન છે. તેથી આ સાચા જ્ઞાનથી પ્રાપ્તિથી તરત જ દ્વેષ ભાવનો નાશ થાય છે. અર્જુન પોતે નિષ્ણાંત હતો, તેથી તેણે ભગવદ્ ગીતાનો ઉપદેશ ગ્રહણ કર્યો કે તરત જ તે પોતાના નિત્ય સખા ભગવાન કૃષ્ણની ભૌતિક કલ્પનાને તરત જ નાબૂદ કરી શક્યો. તે તરત જ સમજી શક્યો કે ભગવાન તો પોતાના ઉદ્દેશથી, પોતાના સ્વરૂપથી, પોતાની લીલાઓથી, પોતાના ગુણોથી અને તેમની સાથે સંકળાયેલી દરેક બાબતથી તેની પોતાની સમક્ષ અત્યારે હાજર જ હતા. તે એમ સમજી શક્યો કે તેના મિત્ર ભગવાન કૃષ્ણ વિવિધ અદ્વૈતભાવી શક્તિઓમાં તેમની દિવ્ય હાજરીથી હજી તેની સામે હાજર હતા અને દેશકાળના પ્રભાવમાં દેહાંતર કરીને ભગવાનનો સંગ પામવાનો સવાલ જ ન હતો. પૂર્ણ જ્ઞાનની પ્રાપ્તિથી માણસ વર્તમાન જીવનમાં પણ ભગવાનના શ્રવણ, કીર્તન, મનન અને અર્ચન માત્રથી ભગવાનના નિરંતર સંગમાં રહી શકે છે. ભગવાનની કથાના શ્રવણથી શરૂ થતી ભક્તિ દ્વારા અદ્વૈતમાન ભગવાન કે પરમેશ્વરને સમજવા માત્રથી આ જીવનમાં માણસ તેમના દર્શન કરી શકે છે કે તેમની હાજરીનો અનુભવ કરી શકે છે.
ભગવાન ચૈતન્ય કહે છે કે ભગવાનના પવિત્ર નામનો માત્ર જપ કરવાથી માણસ શુદ્ધ ચૈતન્યના અરીસા ઉપરનો મેલ ધોઈ નાખી શકે છે, અને મેલ ધોવાઈ જાય કે તરત જ માણસ સર્વ ભૌતિક બંધનોથી મુક્ત થાય છે. ભૌતિક બંધનોથી મુક્ત થવું એટલે આત્માને મુક્ત કરો. તેથી માણસ જેવો પૂર્ણ જ્ઞાન પામે છે કે તરત જ તેની જીવનની ભૌતિક કલ્પના નષ્ટ થાય છે, એટલે કે તે જીવનમાં જુઠ્ઠા ખ્યાલમાંથી બહાર આવે છે. આમ શુદ્ધ આત્માનું કાર્ય આત્મ સાક્ષાત્કારમાં પુનઃ પ્રગટ થાય છે. જીવનું આ વ્યવહારિક દર્શન પ્રકૃતિના સત્વ, રજસ અને તમસ એ 3 ગુણોના પ્રભાવથી મુક્ત થવાથી શક્ય બને છે. પરમેશ્વરની કૃપાથી સાચો ભક્ત તરત જ પૂર્ણત્વના સ્થાનને પામવા જેટલો ઉન્નત થાય છે, અને એ ભક્તને ફરીથી બદ્ધ જીવનમાં સપડાવવાનો કોઈ સંભવ રહેતો નથી. શાસ્ત્રીઓમાં પ્રબોધાયેલા ભક્તિ માર્ગથી શક્ય બનતી જરૂરી દિવ્ય દ્રષ્ટિને માણસ પામે નહીં ત્યાં સુધી કોઈ સંજોગોમાં માણસ ભગવાનની હાજરીનો અનુભવ કરી શકતો નથી. અર્જુન લાંબા સમય પહેલા કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર આ અવસ્થાને પામ્યો હતો, અને જ્યારે તેને દેખીતી રીતે ભગવાનની ગેરહાજરીનો અનુભવ થયો ત્યારે તેણે તરત જ ભગવદ્ ગીતાના ઉપદેશનું શરણ લીધું, અને તેથી તે પુનઃ પોતાની મૂળ અવસ્થાને પામ્યો. આ અવસ્થા વિશોકની અથવા સર્વ દુઃખો અને ચિંતાઓમાંથી મુક્ત થઈ જવાની અવસ્થા છે. હરે કૃષ્ણ. પ્રભુજી શીલ પ્રભુપાદ કી જય. ધન્યવાદ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌર કથા ધામદાયા નગર ગ્રામ તારે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શ્રીલ પ્રભુપાદ કી જય. વેરી નાઇસ પરપટ. અર્જુને જ્યારે ભગવદ્ ગીતા સાંભળી હતી કુરુક્ષેત્રમાં યુદ્ધની પહેલા, ત્યારે એવું નથી આવ્યું કે અર્જુનજી જે છે જન્મ મરણથી મુક્ત થઈ ગયા. હવે જ્યારે ભગવાન ધરાતલ પર નથી ને ભગવાને આપેલો સંદેશ પુનઃ સ્મરણ કરવાથી, ભગવદ્ ગીતાને પુનઃ યાદ કરવાથી હવે આવે છે કે ભૌતિક રૂપથી મુક્ત થઈ ગયા, ગુણાતીત અવસ્થાને પામ્યા. કેટલું મહત્વનું છે આપણા બધા માટે, એને બહુ જ મહત્વનું છે કે આપણે પણ એ જ ભગવદ્ ગીતાનું શરણું લઈને આપણે પણ મુક્ત થઈ શકીએ છીએ, ગુણાતીત થઈ શકીએ છીએ, જન્મ મરણના ચક્રમાંથી બહાર આવી શકીએ છીએ, ભૌતિક રૂપથી મુક્ત થઈ શકીએ છીએ. કેટલું મોટું વરદાન છે, રાઈટ? પ્રભુપાદ કહે છે કે આધ્યાત્મિક સંપત્તિથી યુક્ત થવાના કારણે એના મનમાં જે દ્વૈત ભાવ હતો, દ્વૈતનો જે સંશય હતો, એ પૂર્ણ રૂપથી નાશ પામી ગયો, અને ભૌતિક પ્રકૃતિના 3 ગુણોથી તે મુક્ત થઈ ગયો. રજસ, તમસ અને સત્વ, એ ત્રણેયથી એ મુક્ત થઈને આધ્યાત્મમાં સ્થિત થઈ ગયો. હવે જન્મ કે મૃત્યુનો જે પાશ જે છે, બંધન જે છે, એમાં બંધાવાની, એમાં ફસાવાની કોઈ શંકા, કોઈ આશંકા, કોઈ શક્યતા નહોતી, કારણ કે ભૌતિક રૂપે મુક્ત થઈ ચૂક્યો હતો. બહુ જ મહત્વનું છે. સ્મરણમ. અર્જુનને જે જ્ઞાન પ્રાપ્ત થયું હતું એ જ્ઞાનનું ફળ વિશોક, શોકનો નાશ થવો, તે આ શ્લોકમાં કહેવામાં આવ્યું છે. શોકનું જે કારણ હતું એ કારણનો અભાવ થઈ ગયો, અને શોક થવાનું કારણ જનરલી એવું હોય છે કે આપણે ભગવાનની શક્તિને અવગણીએ છીએ. વ્યક્તિને શોક ક્યારે થાય? કે જ્યારે વ્યક્તિ બે સત્ય ભૂલી જાય. એક, કે કૃષ્ણ ઇઝ ઇન કમ્પ્લીટ કંટ્રોલ. ચાહે ગમે તે થઈ જાય, ગમે તેટલો લોસ થઈ જાય, ગમે તેટલી હાનિ થઈ જાય, ગમે તેટલો વિનાશ થઈ જાય, સ્ટીલ ઇફ વી હેવ ફર્મ ફેથ કે કૃષ્ણ ઇઝ ઇન કંટ્રોલ, રાઈટ, તો આપણને શોક ના થાય. સૌથી પહેલી વાત, કૃષ્ણ ઇઝ ઇન કંટ્રોલ. અને કૃષ્ણ
જે છે એ મને એમનાથી નજીક લઈ જવા માટે જે કંઈ પણ જરૂરી છે બધું જ કરે છે. કૃષ્ણ કંટ્રોલમાં છે ને કૃષ્ણ જે છે એમને બધું જ મારા ફેવરમાં કરે છે. જે કંઈ પણ કરે છે યોગ્ય કરે છે. એવી ભાવનાથી આપણે કોઈ પણ પ્રકારના શોકમાંથી મુક્ત થઈ શકીએ. અને અર્જુનજીને રિયલાઇઝેશન હતું જ, એ ફરીથી રિયલાઇઝેશન થાય છે અને જે અવિદ્યા જેવું કહેવાય એ નષ્ટ થઈ જાય છે. વેદાંત વગેરેનું વ્યક્તિ શ્રવણ કરે તો એને એવું લાગે કે હું બ્રહ્મ છું. પરંતુ વ્યક્તિ જે છે એ માત્ર સત એટલે કે જન્મ મૃત્યુની મુક્તિ થઈ શકે છે, પરંતુ પાછો આવી શકે છે. અવિદ્યા તો રહી જ જાય છે, બચી જાય છે, કંઈક અવિદ્યા રહી જાય છે. એટલે એમ કહેવાય કે સંપૂર્ણતા પ્રાપ્ત થતી નથી. પરંતુ ભગવાનની સેવામાં જ્યારે વ્યક્તિ જોડાય છે, એવું વિચારે છે કે આ જે કંઈ પણ બની રહ્યું છે એ એની કૃપાથી અથવા તો એની ઈચ્છાથી થઈ રહ્યું છે, ત્યારે જન્મ મરણના ચક્રમાંથી હંમેશા માટે બચી જાય છે. જો વ્યક્તિ યોગી થઈને મુક્ત થાય અથવા તો બ્રહ્મમાં લીન થઈને મુક્ત થાય તો એનો પાછા આવવાના ચાન્સ છે. પરંતુ જ્યારે ભગવત સેવામાં રહીને મુક્ત થાય છે ત્યારે એનો દેહ અભિમાન છૂટી જાય છે અને એના કારણે એ વિશોક થઈ જાય છે અને એને ફરીથી પાછા આવવું પડતું નથી. કારણ કે બ્રહ્મલીન થવામાં પણ કંઈક ખૂટ રહી જાય છે. એ ખૂટના કારણે વ્યક્તિને પાછા આવવું પડે છે. ભગવાન શ્રી કૃષ્ણની મૈત્રી રૂપી સંપત્તિના કારણે એમનો શોક નાશ થઈ જાય છે. ભગવાન જે છે એ એમના વિયોગનો જે શોક હતો એ નષ્ટ કરી દે છે. ભગવાનનું નામ, ભગવાનના શબ્દો, ભગવાનની લીલાઓ, ભગવાનના ભક્તો અને ભગવાનના ભક્તોના જીવનની ઘટનાઓ પણ, ભગવાનનું ધામ, ભગવાનના ગુણ, ભગવાનનું રૂપ, anything and everything which is connected to Krishna is Krishna himself. અર્જુને જેવી રીતે ભગવદ્ ગીતાના શબ્દો યાદ કર્યા, એમને બિલકુલ વિયોગ હતો કે કૃષ્ણજી જતા રહ્યા અને મને એકલો મૂકીને જતા રહ્યા. આખો વિયોગ નષ્ટ થઈ ગયો. નહીં, કૃષ્ણ અહીંયા જ છે, કૃષ્ણ મારી સાથે જ છે. એ રિયલાઇઝેશન આપણને ખબર નહીં ક્યારે એવું રિયલાઇઝેશન થાય. માત્ર ભગવદ્ ગીતાના શ્લોક બોલતા હોઈએ અને આપણને ભગવાનનો જેને કહેવાય કે નજીકતા, સામીપ્ય અનુભવાય. અથવા ભગવાનના ભક્તોના જીવનના પ્રસંગો, દાખલા તરીકે અત્યારે અર્જુનજીના જીવનનો પ્રસંગ ચાલે છે, શ્રીમદ ભાગવતમ. આપણે એનું સ્મરણ, ચિંતન, ચર્ચા, મનન કરતા હોઈએ અને આપણને રિયલાઇઝ થાય કે અર્જુનજીને કેવી રીતે ભગવાનનું રિયલાઇઝેશન થયું હશે માત્ર ભગવદ્ ગીતા સાંભળતા. એ વિચાર કરીએ, આપણે આપણી જાતને એ પ્રશ્ન પૂછ્યા કરીએ કે એવું કેવી રીતે શક્ય બને કે ભગવદ્ ગીતાના એ શબ્દો, ભગવાનના શ્લોકો એ પુનઃસ્મરણ કરીને ભગવાનને પોતાની ઉપસ્થિતિ અનુભવે છે. આખો શોક જતો રહે કે ભગવાન જતા નથી. ભગવાન નથી જતા રહે, ભગવાન અહીંયા જ છે. રાઈટ, એવું એમને ગળા સુધીની ખાતરી થઈ જાય છે. અને એવી ખાતરી થવાથી શું થાય કે માયા જે છે એ પોતાની પકડ છોડી દે છે. કૃષ્ણ જે છે સૂર્ય સમ છે અને માયા જે છે અંધકાર સમ છે. જ્યારે કૃષ્ણ રૂપી સૂર્યનો ઉદય આપણા ચેતનામાં થાય છે તો માયાના જે 3 ગુણોની પકડ જે છે એ છૂટી જાય છે અને વ્યક્તિ જે છે પોતાનું સ્થૂળ શરીર તો છોડો, સૂક્ષ્મ શરીરથી પણ રહિત થઈ જાય છે. પુનઃજન્મ થવાના કોઈ ચાન્સ નથી રહેતા. વેરી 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 ઇમ્પોર્ટન્ટ. ગઈકાલના એમાં પણ આવ્યું હતું, મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી સત્યમ તે પ્રતિજાની પ્રિયોસી. સતત મારું ચિંતન કરો, સદૈવ મારા ભક્ત બનો, મારી પૂજા કરો, મને નમસ્કાર કરો. અર્જુને યાદ કર્યું, કૃષ્ણએ કીધું હતું સતત મારું ચિંતન કરો, મારો ભક્ત બન, મારી પૂજા કર, મને નમસ્કાર કર અને નિશ્ચિત રૂપે તું મારી પાસે પાછો આવીશ. મામે વૈશ્યતી સત્યમ તે પ્રતિજાની પ્રિયોસી મેં. હું તું મારો બહુ જ પ્રિય મિત્ર છે એટલે તને આ સિક્રેટ કહું છું. અર્જુનને યાદ આવી ગયું, કૃષ્ણએ કીધું હતું હું એનું ચિંતન કરીશ, હું એની ભક્તિ કરીશ, હું એમની પૂજા કરીશ, હું એમને નમસ્કાર કરીશ તો હું ચોક્કસ એમના નજીક એમની ઉપસ્થિતિને અનુભવ કરી શકીશ અને એના સાથે જ એમનો શોક દૂર થઈ ગયો. આપણો જેટલો વિશ્વાસ હોય ભગવાનના શબ્દોમાં એટલા પ્રમાણમાં આપણને ભગવાનનો અનુભૂતિ થાય. અર્જુનને પૂરેપૂરો વિશ્વાસ હતો, અર્જુનને પૂરેપૂરી અનુભૂતિ થઈ કે શ્રી કૃષ્ણ અત્યારે અહીંયા જ છે, મારી સાથે જ છે, નિસંદેહ હું શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરીશ.
શ્રી કૃષ્ણએ કીધું હતું ને કે ઉચિત સમય પર મામે વૈશ્યસી, તું મને પ્રાપ્ત કરી શકીશ. અને એકચ્યુઅલી તો આ શ્લોક જે છે ને એ કૃષ્ણજીએ ભવિષ્ય માટે જ કીધો હતો. એમને ખબર હતી કે ભવિષ્યમાં જ્યારે હું મારી લીલા સંકેલી લઈશ ત્યારે અર્જુન જે છે મારા વિયોગને સહન નહીં કરી શકે. એટલો બધો શોક હશે કે અર્જુન જે છે એ ઇનફેક્ટ મહાભારતમાં યુદ્ધ ન કરતી વખતે એને જે શોક હતા ને, જે બધા ચિહ્નો થયા હતા, ગાંડી છૂટી જાય છે, પગ ને હાથ જે છે થરથર કાપે છે, સ્મૃતિ ભ્રમ થઈ જાય છે, આંખમાંથી આંસુ આવે છે, રૂવાટા ઊભા થઈ જાય છે, એના કરતા પણ મોટો જેને કહેવાય કે માનસિક આઘાત એ અર્જુનને લાગશે. શ્રી કૃષ્ણજીને ખબર હતી. એટલા માટે જ એ ખાસ કરીને આ શ્લોક બોલ્યા હતા કે એમને એકદમ એશ્યોરન્સ રહે કે કોઈ ચિંતા નહીં. 18.65 લાસ્ટ ચેપ્ટર, છેલ્લા ચેપ્ટરના છેલ્લા શ્લોકોમાં એમને આ ખાતરી આપી હતી. ભગવાન જે છે ને એ ભક્તોની વ્યવસ્થા, જેને કહેવાય ને કે બિન અનુકૂળતાઓ અથવા તકલીફો જે છે એડવાન્સમાં જોઈ લે છે અને એની વ્યવસ્થા એડવાન્સમાં કરી લે છે. ખાલી આપણને ખાતરી હોવી જોઈએ. શીલા પ્રભુપાદને ખાતરી હતી, એમના જીવનમાં તકલીફ આવી, એમને ખાતરી હતી કે આ શ્રી કૃષ્ણજીની વ્યવસ્થા છે. ઝાંસીમાં આટલા મોટા પાયે એમને લીગ ઓફ ડિવોટીની સ્થાપના કરી, જબરજસ્ત મોટું જેને કહેવાય કે આયોજન, અને કેટલા બધા લોકો, વકીલો, ડોક્ટરો બધા જ જોડાયેલા. અને જે મોટામાં મોટું બિલ્ડિંગ હતું રાધા મેમોરિયલ, એની બહાર એની કમ્પાઉન્ડ વોલ ઉપર મોટા અક્ષરોમાં ધ લીગ ઓફ ડિવોટી લખેલું. અને આટલું બધું એમને કહેવાય કે સ્થાપિત થયું, કેટલી બધી મહેનત કરી 2 વર્ષ સુધી. અને પછી ત્યાંના જે ગવર્નર હતા યુપીના, એ વખતે કનૈયાલાલ માણેકલાલ મુનશી કમા મુનશી, બધા ઘણા બધા જાણતા હશે, રાઈટ? એના ગવર્નર હતા. અને એમના વાઇફ જે હતા, ગવર્નરના વાઇફ, એમને એક મહિલા સમિતિ બનાવી હતી કે ભાઈ મહિલા બહુ સશક્તિકરણ કરવાની જરૂર છે. હજી પણ એ જ ચાલે છે આપણે પોલિટિક્સમાં તો, બરાબર ને? ભાગલા પણ રાજ કરવા એવું. તો મહિલા સશક્તિકરણની સમિતિ બનાવી હતી. તો એમના જે પત્ની હતા, એમની નજર આ રાધા મેમોરિયલ પર પડી કે આ જે જગ્યા છે ને ત્યાં આગળ મહિલા સમિતિનું હોવું જોઈએ સ્થાન. એટલે એ શ્રીલા પ્રભુપાદને કન્વિન્સ કરવા માટે એમના જ લીગ ઓફ ડિવોટીમાં જોડાયેલા બીજા 1-2 માતાજીને મોકલે છે. પ્રભુપાદ તો એકદમ કેમ કહેવાય ને કે એડામન્ટ, પ્રભુપાદ ના પાડે છે. ના, તમે શું વાત કરો છો કે યાર, તમે એક નાના સેક્ટરની, તમે ખાલી મહિલાની વાત કરો છો. હું તો મનુષ્યો નહીં, હું જે અત્યારે અહીંયા આગળ આ લીગ ઓફ ડિવોટી ચલાવી રહ્યો છું, મનુષ્યો નહીં, પક્ષીઓ, પ્રાણીઓ, વનસ્પતિઓ, બધા જ જીવોને કામ લાગે એવું કરી રહ્યો છું. તમારો દ્રષ્ટિકોણ સંકુચિત છે, મારો દ્રષ્ટિકોણ વિશાળ છે. અને આ દેહ તો કે ટેમ્પરરી છે. આજે તમે સ્ત્રી છો, કાલે ઉઠીને તમે પુરુષ હશો, પરમદાડે તમે બીજું કંઈ કરશો. શું ખાતરી કે? એટલે કે આ બિલ્ડિંગ તો કે કૃષ્ણ માટે જ છે. કૃષ્ણ ઇઝ ધ અલ્ટિમેટ યુઝર. ખાલી ના કરે રહ્યા. અને પેલા બેને જઈને ગવર્નરના પત્નીને કહી દીધું. હવે ગવર્નરના પત્ની બી બહુ પાવરફુલ પોઝિશન ને, કાંઈક શું ના કરી શકે. તો જે રાધા મેમોરિયલ હતું એ પેલા એના જે માલિક હતા એમને કીધું હતું કે ભાઈ હું 500 રૂપિયામાં આપી દઈશ. પ્રભુપાદે 210 રૂપિયા ડિપોઝિટ તો ક્યારની જમા કરાવી દીધી હતી. હવે અડધા જેવા બાકી હતા. તો એના માલિકને પ્રેશર કર્યું કે તારું જે બીજું સિનેમા ચાલે છે ને એનું લાયસન્સ રિન્યુ નહીં કરવા દઈએ, બરાબર? એટલે માલિક ફસાઈ ગયો. માલિક 210 રૂપિયા પાછા મોકલાવી દીધા પ્રભુપાદને કે હવે આ તમે રાખો, તમે પૂરા ટાઈમ પર બાકીના આપ્યા નથી એટલે આપણો સોદો રદ, મારે ચાલે એવું નથી. અને બધા જ વકીલો અને કેટલા બધા પ્રભુપાદના શુભેચ્છકો હતા, બધા જ એમના ફેવરમાં. પ્રભુપાદને કહે કે તમારો દાવો બરાબર છે, તમે જે આખું અત્યાર સુધીનું સંચાલન કર્યું છે, લીગ ઓફ ડિવોટીની સ્થાપના, એનું મેમોરેન્ડમ બનાવ્યું હતું, આખા વિશ્વમાં ફેલાવીશું. જેવી રીતે ઇસ્કોન એમને ફેલાવ્યું ને, એકચ્યુઅલી લીગ ઓફ ડિવોટીમાં બી એવું જ હતું કે આખા વિશ્વમાં ફેલાવીશું, ગામે ગામ, નગરે નગર ચૈતન્ય મહાપ્રભુનો ઉપદેશ પહોંચવો જોઈએ, શ્રી કૃષ્ણજીની સેવા પહોંચવી જોઈએ. એટલે આખું માળખું તો એમને ત્યારે જ તૈયાર કરી નાખ્યું હતું. બધું એને બતાવ્યું ને વકીલો તો બધા એમના ફ્રેન્ડ હતા કે ભલે ગવર્નર હોય કે ગમે તે XYZ હોય, તમે તો બતાવી શકો. ઇવન ખુદ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા રાજેન્દ્ર પ્રસાદે એમને પ્રશસ્તિ પત્ર લખી આપ્યું હતું એ વખતે
પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા કે તમારું ઇનિશિયેટિવ બહુ સારું છે. અને આજે માતાજી છે, એમના પતિ એટલે કનૈયાલાલ મુનશીએ પોતે મથુરામાં 101 રૂપિયાનું ડોનેશન કર્યું હતું એ વખતે, લીગ ઓફ ડિવોટી માટે. પ્રભુપાદ કે એ પુરાવો છે મારી પાસે, તમારા પતિએ પોતે મારામાં ડોનેશન કર્યું છે, મતલબ મારું જે છે એ બધું પરફેક્ટ છે, તમે જે વિચારો છો એ ખોટું છે, એમ કરીને. એટલે બધા વકીલોને બધાએ સલાહ આપી કે તમે તારે કેસ લડી જ લ્યો, કે તમે 100% જીતશો. અને પેલો જે માલિક જે છે, માલિક બિચારો ગળગળો કે આ બેની વચ્ચે મારો તો સુડી વચ્ચે સોપારી, મારો તો સિનેમા બંધ થઈ જશે કે. એટલે માલિકે આવીને આડા તવડા શબ્દોમાં વાત કરી. પ્રભુપાદ સમજી ગયા કે આ ફસાયો છે. પ્રભુપાદ એવું વિચારતા કે આને ફસાવાનું મારું કોઈ કારણ નથી. પ્રભુપાદે ઘણો બધો બીજી રીતે બી પ્રયત્ન કર્યો. પોતાના ગુરુભાઈને બોલાવી આવ્યા મથુરા જઈને, કેશવ મહારાજ, એમને પણ ઘણો બધો ટ્રાય કર્યો, પણ થયું નહીં. એટલે પછી પ્રભુપાદે છોડી દીધું. બિલ્ડિંગની બહાર નીકળતા હતા પ્રભુપાદ, અને એની કમ્પાઉન્ડ વોલ પર એમને શબ્દો જોયા, લીગ ઓફ ડિવોટીઝ. પ્રભુપાદને ખૂબ હૃદય ભરાઈ આવ્યું કે જે મહેનત કરી હતી, કે જેના માટે સંસાર પણ છોડી દીધો, ગૃહસ્થાશ્રમ, ફેમિલી છોડી દીધું, બિઝનેસ છોડી દીધો, 7,000 રૂપિયાની ચોરી થઈ હતી, એ બિઝનેસ પણ જવા દીધો, એ ગયા પણ નહીં ત્યાં આગળ. અને એ વસ્તુ એકદમ છોડવી પડે છે, પણ પ્રભુપાદ સ્વીકારે છે. એમને પણ આ જ રીતે ભગવાનના શબ્દો યાદ આવે છે કે મારા ભક્તના જીવનમાં જે કંઈ પણ બને છે તે મારી પરમિશનથી બને છે. અને એઝ ઇટ ઇઝ એ કૃષ્ણજીની એટલી જ નજીકતા, એટલી જ ઉપસ્થિતિ એ અનુભવ કરે છે, જેવી રીતે અહીંયા આગળ અર્જુન કરે છે. એકદમ સિમિલર. આપણને આશ્ચર્ય થાય કે ખરેખર આમ જોવા જાવ તો ભગવાનના શબ્દોને વધારે નજીકથી સમજવાનો, જાણવાનો, આપણા હૃદયમાં ઉતારવાનો, ચર્ચા કરવાનો, મનન કરવાનો શું ફાયદો છે? આટલા મોટા લોસમાં પણ, ચલો ભૌતિક લોસ તો કોઈ સ્વીકારી શકે કે ભૌતિક જીવનમાં આટલા રૂપિયા જતા રહ્યા, ફેમિલી પણ છૂટી ગયું, બધું જતું રહ્યું, એ પણ સ્વીકારી શકે. પણ જ્યાં જેના માટે તન મન ધન અર્પિત કર્યું, એ આધ્યાત્મિક જેને કહેવાય પ્રીચિંગ મિશન માટે, પણ એમાં પણ નિષ્ફળતા. અને છતાંય કૃષ્ણની ઉપસ્થિતિ અનુભવ કરવી. કૃષ્ણ must have thought something better for me. અને he left. બાકી બધા કહેતા હતા કે લડી લ્યો, પણ એમને જોયું કે ભાઈ જે માલિક છે બિચારો પોતે ફસાય છે, મારે એમને ફસાવા નથી દેવાનું. અને લડીને ક્યાં સુધી કેટલું લાંબુ લડે ને કેટલું ચાલે ને શું કરવાનું. નહીં તો જે વ્યક્તિના હાથમાં પ્રોપર્ટી હોય, જે યુઝ કરતો હોય, એને કાઢી ના શકે, રાઈટ? બટ હી લેફ્ટ ઇટ. અને ભગવાનનો અનુભવ કર્યો. અર્જુન જેવી રીતે અહીંયા આગળ કરે છે ને, બહુ સરસ. કે અહીંયા આગળ પ્રભુપાદ લખે છે, મારું શરીર, મારા સગાવાલા, મારી મિલકત, મારી પત્ની, મારા બાળકો, મારું ધન, મારો દેશ, મારી જ્ઞાતિ, આવા ભ્રામક વિચારોમાંથી પેદા થતા સેંકડો ને હજારો મમત્વો બધા જીવને મૂઢ કરી નાખે છે. એકચ્યુઅલી તો ભક્તો જ છોડી શકે, અને બીજા કોઈ તો કશું છોડી જ ના શકે. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. આઈ, મી એન્ડ માઇન, શરીર અને શરીરથી પેદા થતા જે કંઈ પણ વસ્તુઓ છે એ બધું જ મૂળ કરી નાખે. પણ ભગવદ્ ગીતાનો ઉપદેશ આત્મસાત કરવાથી માણસ આવી મૂળતામાંથી મુક્ત થઈ જાય છે. નહીં તો એકચ્યુઅલી વ્યક્તિ ગમે તેટલું ધારે ને તો પણ આ મમત્વ છૂટે નહીં. અને છેલ્લે તો જેમ જેમ મૃત્યુનો સમય નજીક આવતો જાય ને, એમ એટલું બધું દર્દ થતું જાય ને કે મને જે આ શરીરમાં જે આયસો આરામ મળે છે, કમ્ફર્ટ મળે છે, એ છૂટી જશે. મારે જે ખૂબ મહેનતથી કમાયેલું છે તે છૂટી જશે. હી કેન નોટ. અને એના કારણે એને ખૂબ દુઃખ થાય. પણ જો ભગવદ્ ગીતાનો ઉપદેશ આત્મસાત કર્યો હોય તો આ મૂર્તામાંથી મુક્ત થઈ જાય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વાસુદેવ ભગવાન કૃષ્ણ એ જ પોતા સમેત સર્વસ્વ છે. એ જ્ઞાન એ સાચું જ્ઞાન છે. એ જ્ઞાન લાદવા માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. ભગવદ્ ગીતાનું ચિંતન, મનન, વાંચન, યાદ રાખવાનું, હરે કૃષ્ણ મહામંત્રનો જપ, ભક્તોનો સંગ, આ બધું જે છે એ શું થશે? આપણી અંદર એ જ્ઞાનને પૂર્ણ એસ્ટાબ્લિશ કરશે. દરેક વસ્તુ એમની શક્તિનું, એમના ભાગરૂપ અંશો તરીકેનું પ્રગટીકરણ છે. અને શક્તિ અને શક્તિમાન અભિન્ન છે. સાચા જ્ઞાનની પ્રાપ્તિથી તરત જ દ્વૈત ભાવનો નાશ થાય છે. એકચ્યુઅલી ભક્તિ જે છે એના બે પુત્ર છે, જ્ઞાન અને વૈરાગ્ય. જેવી વ્યક્તિના હૃદયમાં થોડી ઘણી પણ ભક્તિનો ઉદય થાય, ભગવાન પ્રત્યે થોડો ઘણો પણ પ્રેમ થાય, એમની સેવા કરવાની સ્વાભાવિક ઈચ્છા થાય, થોડીક પણ, શરૂઆતમાં વૈધી રીતે કરતો હોય કે આચાર્યોએ કીધું છે, ગુરુએ કીધું છે, તે પ્રમાણે મારે કરવું જોઈએ, વહેલા ઉઠવું જોઈએ, આરતી કરવી જોઈએ, જપ કરવા જોઈએ, ભગવદ્ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત અધ્યયન કરવું જોઈએ,
ભક્તો જોડે સરસ વૈષ્ણવ એટિકેટ અને કલ્ચરમાં રહેવું જોઈએ. એ ધીરે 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 એમ કરતા કરતા એને થોડોક પણ જો ભક્તિ કે પ્રેમ ઉત્પન્ન થાય તો સાથે સાથે ભક્તિના પુત્ર જે છે જ્ઞાન અને વૈરાગ્ય એ પ્રવેશે છે. અને એ પ્રવેશવાના કારણે એને આ જે દુઃખ છે ને એ ઓછું થઈ જાય છે. નહીં તો જબરજસ્ત ભયંકર દુઃખ થતું હોય છે. એટ ધ ટાઈમ ઓફ ડેથ વ્યક્તિને જબરજસ્ત દુઃખ થાય છે. એ બધું જ દુઃખ એને લાગે છે કે ઘડીના છઠ્ઠા ભાગમાં નાશ પામી જાય છે. સાચા જ્ઞાનની પ્રાપ્તિથી દ્વૈત ભાવનો નાશ. અને અર્જુન પોતે નિષ્ણાત હતો, તેથી તેણે ભગવદ્ ગીતાનો ઉપદેશ ગ્રહણ કર્યો કે તરત જ પોતાના નિત્ય સખા ભગવાન કૃષ્ણની ભૌતિક કલ્પનાને તરત જ નાબૂદ કરી શક્યો. ઇમિડિયેટલી તરત સમજી શક્યો કે ભગવાન તો પોતાના ઉપદેશથી, પોતાના સ્વરૂપથી, લીલાઓથી, ગુણથી, દરેક બાબતથી પોતાની સમક્ષ અત્યારે હાજર જ હતા. એવા અનેક ભક્તો છે, શ્રીલા પ્રભુપાદના શિષ્યો, એમના શિષ્યો, શિષ્યોના શિષ્યો, ઘણા બધા કે જે ખરેખર આ બધી જે ભગવાનની લીલાઓ છે, પ્રભુપાદે જે ગ્રંથ આપ્યા છે, એનું હૃદયપૂર્વક અધ્યયન કરવા માત્રથી એ લોકો પોતાને ભગવાન શ્રી કૃષ્ણની નજીક અનુભવી શકે છે, ભગવાનની કૃપા અનુભવી શકે છે. મિત્ર ભગવાન કૃષ્ણ વિવિધ અદ્વૈત ભાવથી આ શક્તિઓમાં તેમની દિવ્ય હાજરીથી હજી તેમની સામે હાજર હતા. આપણે તો કલ્પના જ કરવાની કે કેવી રીતે અર્જુનજીને આનો અનુભવ થતો હશે. અને પ્રભુપાદ આ જોઈ શકે છે કે અર્જુનજીને ભગવાનનો અનુભવ થાય છે, એમની દિવ્ય હાજરીનો અનુભવ થાય છે. પ્રભુપાદ એ જોઈ શકે છે. આપણે પ્રાર્થના કરીએ કે આપણે પણ જોઈ શકીએ કે અર્જુનને કેવી રીતે ભગવાન નથી છતાંય પોતાની એમની દિવ્ય હાજરીથી અને આશીર્વાદ કે પ્રેમને આપલે કરી રહ્યા છે. દેશકાળના પ્રભાવમાં દેહાંતર કરીને ભગવાનનો સંગ પામવાનો સવાલ જ ન હતો. એને આપણે એમ થાય કે આપણે આ જગ્યાએથી બીજી જગ્યાએ જઈએ તો ભગવાન મળે, કે સમય બદલાય, હવે સતયુગમાં આવીએ તો ભગવાન આવશે, ત્રેતા કે દ્વાપરમાં ભગવાન આવે તો એ વખતે મળે, કલયુગમાં ના મળે. ના, ટાઈમ, પ્લેસ, સર્કમસ્ટન્સીસ નથી ભગવાન પરે છે. કોઈ પણ જગ્યાએ, કોઈ પણ સમયે અને કોઈ પણ પરિસ્થિતિમાં ભગવાનની ઉપસ્થિતિનો અનુભવ કરી શકાય છે. કેવી રીતે? શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ સાંખ્યમ નિવેદનમ. રાઈટ, દાસ્ય આત્મનિવેદનમ, વેરી ઇમ્પોર્ટન્ટ. તો આ બધું કરવાથી ભગવાનના નિરંતર સંગમાં રહી શકાય છે. ભગવાનની કથાના શ્રવણથી શરૂ થતી ભક્તિ દ્વારા ભગવાન કે પરમેશ્વરને સમજવા માત્રથી આ જીવનમાં માણસ તેમના દર્શન કરી શકે છે, તેમની હાજરીનો અનુભવ કરી શકે છે. અને ભગવાન ચૈતન્ય કહે છે કે ભગવાનના નામનો માત્ર જપ કરવાથી ચેતો દર્પણ માર્જનમ ભવ મહાદાવાગ્નિર્વાપણમ કૈરવ ચંદ્રિકા વિતરણમ વિદ્યાવધૂ જીવનમ. એ તો દર્પણ માર્જનમ. શરૂઆત ત્યાંથી થાય છે. જપ કરવાની શરૂઆત કરીએ, જેવા હરે કૃષ્ણનો જપ કરીએ, આપણા મનના અરીસા પરનો મેલ નાશ થવા પામે છે, મનુષ્ય પૂર્ણ જ્ઞાન પામે છે. મે વી વિલ ડિસ્કસ ટુમોરો થોડું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. પ્રભુજી પ્રણામ. અમરીશ પ્રભુજી. ગઈકાલે મનદીપ મહેતા પ્રભુજી, આશુતોષ પ્રભુજી એ સુદામા સેવા કરેલી છે અને હીર પટેલ માતાજી અન્નદાન સેવા કરેલી છે. પ્રભુ મનદીપ મહેતા પ્રભુ, આશુતોષ પ્રભુ અને માતાજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમલોમાં નૈષ્ટિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને તેઓ પણ આપણા ભગવદ્ ગીતાનું સરસ અધ્યયન કરી શકે અને ભગવાનની ઉપસ્થિતિઓ તેના દ્વારા અનુભવ કરી શકે. તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે
હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી હરે કૃષ્ણ પ્રભુ દંડવત હરે પ્રણામ. કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. એકચ્યુઅલી હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હમણાં જે એક ફોર્મ સર્વેમાં મોકલ્યું હતું, એ ફોર્મમાં બધાએ ડિટેલ ભરવાની હતી ને, કે કોણ કેટલા સમયથી જોડાયેલું છે, કયા લેવલમાં છે, કેટલી માળા કરે છે, અને એનું આઉટપુટ બહાર આવ્યું તો 118 લોકો ગુજરાતીમાં 16 માળા કરે છે. હરી બોલ. 118 જણા. અને ટોટલ લગભગ 2000 લોકો જે છે એ 16 માળા કરે છે. સો ખૂબ સરસ, ખૂબ આનંદ થાય છે. અને બધાને વિનંતી છે કે રજા હોય દાખલા તરીકે આજે, તો વધારે માળા કરવી જોઈએ, અને પોતે પણ કરવી જોઈએ, બીજાને પણ પ્રેરણા આપવી જોઈએ. ચેતો દર્પણ માર્ગનમ. આપણી જે અંદર ક્લિનિંગ પ્રોસેસ થાય છે આપણને ખબર નથી હોતી, પણ એ ક્લિનિંગ પ્રોસેસ એટલી સરસ કરે છે કૃષ્ણ, કે પછી એ પોતાને આવવા માટે જગ્યા તૈયાર કરી દે છે. અને એકવાર અંદર દાખલ થાય પછી બહાર નીકળતા નથી, કબજો જમાઈ લે છે. એટલે પોતે પણ કરો, બીજાને પણ પ્રેરણા આપો. તમારા ઘરમાં, તમારા પડોશમાં, કે ક્યાંય પણ કોઈ પણ રીતે અગર કોઈ થોડુંક પણ તમને પાયસ દેખાય, પવિત્ર દેખાય, તો તમે એને કહી શકો છો. અને ચોક્કસ એકવાર શરૂ કરે પછી એને પોતાને એનો અનુભવ થાય, અને હી વિલ કન્ટિન્યુ, રાઈટ? સો વેરી ઇમ્પોર્ટન્ટ. અને જે લોકો પણ 16 માળા કરે છે અને 4 નિયમોનું પાલન કરી શકે છે, તેમના માટે વિલ હેવ ભક્તિ શાસ્ત્રી doors open directly level 5, અને ન્યૂ બેચ ઓલ્સો વિલ સ્ટાર્ટ સૂન હોપફુલી. તમે બધા એનો લાભ લઈ શકો છો. હવે આપણા જે અત્યારે સેશન ચાલે છે, એ સેશન જપા સેશન, એમાં પણ બધાને વિનંતી કે ઉમંગભેર ભાગ લો, અને લેટ અસ મેક અવર લાઈફ સક્સેસફુલ. હરે કૃષ્ણ. હરે